નમસ્તે મિત્રો, સ્માર્ટ ઇન્ડિયા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ પૂર્વે પરીક્ષાલક્ષી એક વિડીયો હું આપની સમક્ષ લઈને આવ્યો હતો. ફરી પરીક્ષાને આધારિત આ બીજો વિડીયો હું આપની સમક્ષ લઈને આવ્યો છું. પહેલો વિડીયો જે હતો તે પરીક્ષા પહેલાં શું કરવું જોઈએ તેના પર આધારિત હતો. હવે મિત્રો, આપણે પરીક્ષાના સમયગાળા દરમિયાન શું કરવું જોઈએ તેના આધારિત આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો આ વિડીયો જરૂર પૂરેપૂરો નિહાળજો, બીજા વિદ્યાર્થી મિત્રોને પણ પહોંચાડજો, જેથી કરીને તેમને પણ આ પરીક્ષાલક્ષી ટિપ્સ ખૂબ જ ઉપયોગી પુરવાર થઈ શકે. તો ચાલો નિહાળીએ પરીક્ષા દરમિયાન શું કરવું જોઈએ અથવા કેવી તકેદારી રાખવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા દરમિયાન શું ધ્યાનમાં રાખશો? તો એક, પરીક્ષાર્થીએ પરીક્ષા કેન્દ્ર પર અડધો કલાક વહેલા પહોંચી જવું જોઈએ. પ્રશ્નપત્ર ન મળે ત્યાં સુધી શાંતિથી બેસી રહેવું અને મારું પેપર સારું જશે તેવું હકારાત્મક વિચારો કરવા, પ્રભુ સ્મરણ કરી પેપર લખવાની શરૂઆત કરવી. શાંત ચિત્તે એકવાર આખું પેપર શાંતિથી વાંચી જાઓ. ન આવડતા પ્રશ્નો અંગે ક્યારેય ચિંતા ન કરવી જોઈએ. તમારી મહેનત પર પૂરેપૂરો વિશ્વાસ રાખજો. પરીક્ષાર્થીએ રસીદમાં ઓએમઆર અને જવાબ વહીનો નંબર લખી ખંડ નિરીક્ષકની સહી કરાવી લેવી જોઈએ. પેપર લખતી વખતે ચેકચાક ન થાય તેની તકેદારી રાખવી જોઈએ. નવો વિભાગ હંમેશા નવા પેજ પર જ લખવો જોઈએ. જે પ્રશ્નોના જવાબો સારા અને વધારે આવડે તે પ્રથમ હંમેશા લખો. પ્રશ્નોના જવાબો સમયને ધ્યાનમાં રાખીને જ લખવા. વધારે સારા આવડે તો પણ લાંબા ન લખવા કે ટૂંકા ન લખવા. પરીક્ષા દરમિયાન અન્ય સાથે વાતચીત કરવાનું ટાળવું જોઈએ. પરીક્ષાના સાધનો પોતાની બેન્ચ પર મૂકી રાખો. વારંવાર આગળ પાછળ કે આજુબાજુ ન જોવું જોઈએ. જવાબો સુંદર અક્ષરે લખવા જોઈએ. પુરવણી લીધી હોય તો ક્રમમાં યોગ્ય રીતે બાંધો. બધા જવાબો લખાઈ જાય તો ફરી એક વખત આખી ઉત્તરવહી પર નજર નાખી લ્યો. સુપરવાઇઝરને જવાબ વહી આપી દીધા બાદ યાદ કરીને સાધનો ઘરે લઈ જવા. અપેક્ષા રાખું છું મિત્રો આ વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે. તો પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓએ આ ટિપ્સ ઉપયોગી થાય એ પૂરેપૂરો પ્રયત્ન મેં કરેલો છે. મિત્રો, આ વિડીયો નિહાળી અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ પહોંચાડજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને નવો વિડીયો હું લઈને આવું તો આપની સમક્ષ ફરીથી એ વિડીયો પહોંચી જાય. તો દરેક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક મારા વતી, દરેક શિક્ષકો વતી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ. જય હિન્દ. જય ભારત.